હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મારી ચેનલ પર તમારું સ્વાગત છે. આજે હું સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક એવી 2 પ્રકારની ચટણીની રેસીપી લઈને આવી છું. એક છે આંબળાની ચટણી અને બીજી છે જામફળની ચટણી. આંબળા એક ઔષધરૂપી ફળ છે. વિટામિન સીથી ભરપૂર આંબળા શરીરના દરેક અંગો માટે ફાયદાકારક છે, જ્યારે જામફળ હાઈ એનર્જી ફ્રૂટ છે. તો ચાલો શરૂઆત કરીએ. રેસીપી પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક અને શેર કરજો અને બેલ આઇકોનને ટચ કરજો, જેથી મારા આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી જાય. તો પહેલાં આપણે આંબળાની ચટણી બનાવીશું. તો એ માટે આંબળાને સારી રીતે ધોઈ અને કોરા કરી લીધા છે. આંબળા સારા જોઈને લેવાના. તો આપણે ચટણી માટે 4 નંગ જ આંબળા જોઈશે. તો આપણે 4 આંબળાના ટુકડા કરીશું. તો એ પહેલાં આપણે થોડી સેવ પલાળી દઈએ. તો 2 ટેબલ સ્પૂન સેવ એક બાઉલમાં લઈ અને થોડું પાણી ઉમેરી દઈશું, જેથી 10-1 મિનિટ જેટલું પલળી જાય. તો હવે આપણે 4 આંબળાના ટુકડા કરી લઈશું. 20 નારંગીમાં વિટામિન સી હોય એટલું વિટામિન સી એક આંબળામાં છે. વિટામિન એ હોવાથી આંખોની રોશની વધે છે. આમાં આપણે આંબળા કાચા જ લેવાના છે. આંબળા કોઈ પણ રીતે લઈ શકાય, બાફીને કે પછી કાચા કે જ્યુસ બનાવીને. કોઈ પણ રીતે આંબળા લ્યો તો એનો ફાયદો એટલો જ મળે. આંબળા હૃદય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. આંબળા ત્રિદોષ એટલે કે વાયુ, પિત્ત અને કફ ત્રણેય દોષને ખતમ કરે છે. તો મેં અહીંયા 4 આંબળાના ટુકડા કરી લીધા છે. હવે મિક્સચરના નાના જારમાં લઈ લઈશું અને બાકીના મસાલા પછી ઉમેરીએ. તો હવે બાકીના મસાલામાં લીલા મરચાં 2. તો મરચાં તમારે તીખાશની જરૂરિયાત પ્રમાણે લેવા. હવે 1 ઇંચ આદું, એના પણ આપણે ઝીણા ટુકડા કરી લઈશું. આમાં ઘણા લસણ પણ ઉમેરતા હોય છે. અને 1 બાઉલ કોથમીર. તો કોથમીરને ધોઈ અને કોરી કરી લીધી છે. હવે 2 ટેબલ સ્પૂન સૂકા કોપરાનું છીણ ઉમેરીશું. એ ન ઉમેરો તો પણ ચટણી સારી બનશે. અને મીઠું સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. પછી શેકેલા જીરાનો પાવડર 1 ટીસ્પૂન. હવે 1 ટેબલ સ્પૂન સુગર ઉમેરીશું, જેથી આપણી ચટણી વધારે ટેસ્ટી બને. હવે હિંગ ઉમેરી અને પછી ચાટ મસાલો ઉમેરીશું 1/2 ટીસ્પૂન. આનાથી આપણી ચટણી થોડી ચટપટી બનશે. અને સંચળ 1/2 ટીસ્પૂન સંચળ. સંચળને મીઠું બંને ટેસ્ટ મુજબ ઉમેરી શકાય. અને હવે ખાંડ ઉમેરી છે તો આપણે લીંબુનો રસ 1 ટેબલ સ્પૂન, જેથી ચટણી ખટમીઠી બને. અને હવે આપણે આ સેવ જે પલાળી છે તે ઉમેરી દઈએ. તો આના બદલે સિંગદાણા અથવા તો સૂકી દાળ આવે છે જે, એ પણ લઈ શકાય. તો આનાથી આપણી ચટણી ખૂબ જ ટેસ્ટી બનશે. હવે થોડું પાણી ઉમેરીશું. તો જરૂરિયાત પ્રમાણે થોડું જ ઉમેરવાનું, જેવી ચટણી રાખવી હોય એ પ્રમાણે. અને હવે આપણે એને પીસી લઈશું. આ ચટણીને 1 અઠવાડિયા સુધી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકાય અને આપણે રોજના ભોજન સાથે એનો ઉપયોગ કરી શકાય. ચટણી તમે જોઈ શકો છો. રોટલી, ભાખરી, થેપલા, પરોઠા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. વળી પકોડા અને ભજીયા, સમોસા, સેન્ડવિચમાં પણ આપણે ઉપયોગમાં લઈ શકાય. તો આપણે બનાવીને રાખ્યું હોય ફ્રીજમાં તો રોજના જમવા સાથે આપણે એનો ઉપયોગ કરી શકાય. તો આંબળા ખૂબ જ ફાયદાકારક છે. તો આંબળાનો એક ફાયદો, પાચન પણ સારું થાય છે અને આંખોની રોશની પણ વધે છે. તો આપણી ચટણી તૈયાર છે. તો અહીંયા મેં કાચા આંબળાની ચટણી બનાવી છે અને આંબળા બાફીને પણ એમાંથી ઘણી બધી રેસીપી બનતી હોય છે. હવે આપણે જામફળની ચટણી બનાવીશું. જામફળ એ શિયાળામાં આવતું અમૃત ફળ છે. વિટામિન અને મિનરલ્સથી ભરપૂર છે. જામફળ શક્તિવર્ધક ફળ છે અને પેટની ઘણી બીમારી માટે રામબાણ ઇલાજ છે. ચટણી બનાવવા માટે પાકું હોય એવું નહીં, પણ કાચું હોય એવું જ જામફળ લેવાનું છે. 2 ડાળી લીમડાની, 1 બાઉલ કોથમીર, 2 લીલા મરચાં અને આદુનો ટુકડો. મરચાં તમારે તીખાશની જરૂરિયાત પ્રમાણે લેવા. તો અહીંયા આપણે જામફળની છાલ દૂર નથી કરવાની. આગળનો અને પાછળનો ભાગ કટ કરી અને એના આપણે ટુકડા કરી લઈશું. અહીંયા આપણે થોડું કાચું હોય એવું જ જામફળ લેવાનું છે. જામફળમાં ફાઇબર વધારે હોવાથી પાચન પણ સારું થાય છે.
જામફળનું સેવન માનસિક તણાવ પણ કમ કરે છે, એટલે જેને સ્ટ્રેસ રહેતો હોય એને જામફળ ખાવાથી ઘણો ફાયદો થતો હોય છે. જામફળમાં સુગરની માત્રા ઓછી હોવાથી ડાયાબિટીસના દર્દીઓ પણ એને સેવન કરી શકે છે. જામફળની ચટણી પણ બનાવી અને 1 અઠવાડિયા સુધી સ્ટોર ફ્રીજમાં થઈ શકે અને રોજના જમવામાં ઉપયોગ કરી શકાય. જામફળના ટુકડા, મરચું તમારી તીખાશની જરૂરિયાત પ્રમાણે લેવું. તો જામફળની ચટણી પણ ભજીયા, સમોસા, પકોડા સાથે પણ સારી લાગે અને રોટલી, ભાખરી, થેપલા સાથે પણ ટેસ્ટી લાગે. જામફળ સ્વાદિષ્ટ હોવાની સાથે સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. હવે મીઠા લીમડાની ડાળીથી પાન અલગ કરી અને ઉમેરીશું અને પછી કોથમીર ઉમેરી દઈએ. આમાં પણ ઘણા લસણ ઉમેરતા હોય છે, તમારા ટેસ્ટ મુજબ તમે ઉમેરી શકો છો. હવે મસાલા ઉમેરીશું. તો મીઠું સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈએ. મીઠું ઉમેરી અને પછી ધાણા જીરું પાવડર. તો ધાણા જીરું પાવડર 1 ટીસ્પૂન ઉમેરીશું. હવે સંચળ પાવડર. સંચળ અને મીઠું બંને છે તો એ મુજબ લેવું. અને આ છે ફુદીનાના પાનનો પાવડર. તો આ ફુદીનાના પાનનો પાવડર કેવી રીતે બને એનો વિડીયો મેં અપલોડ કરેલો છે, તે તમે મારી ચેનલ પર જોઈ શકો છો. અને આ છે શેકેલા જીરાનો પાવડર 1 ટીસ્પૂન. તો અહીંયા તમે ફ્રેશ ફુદીનો પણ લઈ શકો છો. અને આ છે ચાટ મસાલા 1/2 ટીસ્પૂન. તો આનાથી આપણી ચટણી ચટપટી બનશે. અને હવે થોડું પાણી ઉમેરી દઈએ. તો આ બધા મસાલા ખૂબ જ ગુણકારી છે અને જામફળ પણ ખૂબ જ ગુણકારી છે. તો આ હેલ્ધી ચટણી છે અને ચટણી પણ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. આ ચટણી પણ ફ્રીજમાં 1 અઠવાડિયા સુધી સારી રહે છે. તો ચટણી આપણી તૈયાર છે. આ ચટણી પણ ભાખરી, થેપલા, પરોઠા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈશું. જામફળમાં કેલરી ઓછી હોવાથી વજન ઓછું કરવામાં પણ મદદ થાય છે અને શક્તિવર્ધક હોવાથી આપણને શક્તિ મળે છે, એટલે કે એનર્જી મળે છે. જામફળથી ડાયાબિટીસમાં સુગર લેવલ પણ મેન્ટેન થાય છે અને હાઈ બીપીમાં પણ ખૂબ ફાયદો કરે છે. તો વિટામિન અને મિનરલ્સથી ભરપૂર જામફળની ચટણી તૈયાર છે. રેસીપી પસંદ આવી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ભૂલ્યા વિના લાઈક જરૂર કરજો. મારી ચેનલ પર મેં તલની ચટણી, પુદીનાની ચટણી, ગાંઠિયાની ચટાકેદાર ચટણી અને બીજા વિડીયો ઘણા મૂકેલા છે, તે તમે જોઈ શકો છો. ફરી મળીશું એક નવી જ રેસીપીમાં. થેન્ક યુ ફોર વોચિંગ. વિડીયો જરૂર લાઈક કરજો.